Birds of the same feather. Birds of the same feather the earth. People of the same nature and the taste. એટલે કે એક જ પ્રકૃતિના લોકો થાય છે. બર્ડ્સ ઓફ ધ સેમ ફેધરને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. ઓલ ધ મેમ્બર્સ ઓફ ધીસ ગ્રુપ આર બર્ડ્સ ઓફ ધ સેમ ફેધર. અર્થાત આ જૂથના બધા સભ્યો સમાન પ્રકૃતિવાળા છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.